सदानंदं बोधिः स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लं भोजनमच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रित सकल जीवाति सुखदो महाश्रेयो मूर्ति जयति सही नारायण मुनि वरनिवेश रमणीय दर्शनम मंदहास रुचिराधनाम्बुजम् पूजितं सुरनरोत्तमेर मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय। बधाई भक्तों ने हेतु जय स्वामीनारायण। सदगुरु आधारानंद स्वामी श्री हरिचरित्रम सागर ग्रंथ नी अंदर पूर अग्यारू अने तरंग चौबीस एमां छेल्ले कथा लखे छे भगवान श्रीहरि धोराजी में विराजमान छे त्यारे मयाराम भट्टे एकादशीना दिवसे ज भगवान श्रीहरि ने प्रश्न पूछ्यो छे के प्रभु अमे बधाई भक्तो आ उद्धव संप्रदायनी अंदर एकादशी करीए छीए चौबीसे चौबीस एकादशीनुं व्रत करीए छे परंतु ए एकादशीनो जे महिमा होय उत्पत्ति होय एनो विधि होय एनो प्रभु अमने ख्याल नथी तो आप प्रभु एनो महिमा को अने त्यारे भगवान श्रीहरिए पद्म पुराण एनो उल्लेख करी सद्गुरु रामानंद स्वामीनो महिमा अने सद्गुरु रामानंद स्वामीने जे एकादशीनुं महात्म्य हतुं एना द्वारा स्वामीए जे करोड़ोना कल्याण कर्या हता ए वातनो उल्लेख करीने श्रीजी महाराज भगवान व्यासना वचन द्वारा त्यां आगळ एकादशीओना महिमानी वात करी रह्या छे। आगळ एनी अंदर स्वामी लखे छे पूर अग्यारू ने तरंग चौबीस चौबीस करे एकादशी जे हो वर्ण वर्ष में आवे ते हो हरि दाम पहुँचावे ते ही हरि दाम पहुँचावे ते ही ऐसो है ताको महिमा एही ऐसो है ताको महिमा एही कोटि यज्ञ करावे केउ कोटि नित गाउ दान करे तेउ सोवर्ण भार करे नित दाना सोवर्ण भार करे नित दाना एकादशी व्रत अधिक रहाना एकादशी व्रत अधिक रहाना। श्रीजी महाराज मयराम भट्ट आदि सर्वे भक्तो संतो इतर जे धोराजी अंदर आवेला सज्जन व्यक्तिओ एनी आगळ भगवान वात करे छे एकादशीनो तो एवो महिमा छे के प्रत्येक वर्ष में आवती चौबीस एकादशीनु व्रत जे करे छे तेने ते व्रत भगवानना धाम में पहुँचाड़ी दे छे। कोई करोड़ों यज्ञ करे कोई नित्य करोड़ों गौदान करे कोई रोज एक भार वजननु सोनू दान में आपे एक भार एटले के चौबीस मन वजननु सोनू एक भार एटले चौबीस मन एटलू सोनू कोई दान में आपे ते बदाना पुण्य करता एकादशीनु पुण्य वधारे थाय छे। एकादशीनु आटलू महात्म्य छे
24 મણ સોનું એટલે કેટલું થયું? 480 કિલો, 480 કેજી ગોલ્ડ એનું દાન કરવામાં આવે, એટલે 500 કિલો સમજી લો ને, એટલાનું દાન કરવામાં આવે અને એક બાજુ પર એકાદશી કરવામાં આવે તો બેયનું ફળ સરખું. તો શું કરવું સહેલું? 24 એકાદશી કરે બરાબર, અને એક એકાદશીનું 500, હું 20 કિલો વધારે ગણીને કરું છું, સહેલું પડે, તો 7000 કિલો સોનાનું દાન એક વર્ષમાં થાય. જે 24 એકાદશી કરતા હોય કોક, હું દર વર્ષે 7000 કિલો સોનું દાન કરું છું, 1000 ઘટાડી દો તો 6000 કિલો તો ખરું જ. એકાદશીનું વ્રત જે કરે છે એ આટલા દાનને સમાન કાર્ય કરે છે. આપણે ક્યારે 500 કિલો સોનું, તમને લાગે છે કે આપણે જે ભગવાનના ભક્તો છે અમારે તો વિચારવાનું નથી? તમારે વિચારવું, તમે ભગવાનના ભક્તો છો, એ બધાય દિલથી ભક્તિ કરો છો, ના સાંજે ટાઈમે કથા સાંભળો છો, સવારે ટાઈમે કથા સાંભળો છો, પૂજાપાઠ કરો છો, એને કાંઈ ભગવાન 500 કિલો સોનું આપે એવું લાગે છે? કારણ કે 500 કિલો સોનું આપે ને તો આપણે કથા સાંભળવા નવરાજ ના થઈએ. જો ભગવાન આપણને રૂપિયા ઝાઝા આપે ને તો ભગવાન ભજવા નવરાજ ના થઈએ. ભગવાને માપનું દીધું છે ને એ ભગવાનની કૃપા સમજીએ. જેને ભગવાને ખાવા માટે રોટલો દઈ દીધો, હુવા માટે ઓટલો દઈ દીધો, ઘર દઈ દીધું, શરીરને ઢાંકવા કપડાં દઈ દીધા, 5-25 રૂપિયાનું દાન કરી શકો, બ્રાહ્મણને, ગરીબને, ગાયને, મંદિરને, સાધુને, ભગવાનને આટલું કરી શકાય અને વ્યવહાર સારી રીતે ચાલી શકે તો માની લો ભગવાને બેસ્ટમાં બેસ્ટ આ પૃથ્વી પર આપણને સુખ દીધું છે. અધિકની ઈચ્છા ક્યારેય ન રાખવી. અધિક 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 જેમ થતું જાય એમ ભગવાનનું ભજન થતું નથી. એમાંથી તો મૂળગો ભગવાનથી દૂર જવાય છે, મૂળગું ભગવાનથી દૂર જવાય. માટે ભગવાને જેટલું દીધું છે એટલાની અંદર સંતોષ, જેટલું દીધું છે એમાં. કોઈને 2 રૂમ રસોડાનું ઘર દીધું છે, કોઈને 5 રૂમ રસોડાનું ઘર દીધું છે, કોઈને થોડું એથી મોટું દીધું હશે 4 બેડરૂમ, કોઈને 10 બેડરૂમ દીધા હશે, પણ જેટલું ભગવાને દીધું છે હવે ભગવાન પાસે વધારે માગવું નહીં. જો સુખેથી ભગવાન ભજાય છે તો, જો ભગવાન જાજુ આપણે માગશું ને ભગવાન જાજુ દેશે તો ભગવાન ભજવા આપણે નવરા નહીં થઈએ, નવરા નહીં થઈએ. આજે કેટલા બધા ભગવાનના ભક્તો એવા છે જેને સંકલ્પ કરેલા છે કે અમારે અમારા જીવનના વ્યવહારો પૂર્ણ થાય, દીકરા દીકરીઓ પરણી જાય, વ્યવહાર પૂરા થાય, એટલે સમર્પિત થઈને ભગવાનનું ભજન કરવું છે, અખંડ ભગવાન પરાયણ રહેવું છે. એવા ભગવાનના ભક્તો છે, એવો સંકલ્પ જેને ગ્રહસ્થ આશ્રમમાં રહીને કરી રાખ્યો છે અને ધન્ય છે, ભગવાને રૂડો બુદ્ધિયોગ આપ્યો છે. કરોડો રૂપિયાને શું કરવા? સ્વામી કે મુંબઈના માછીમારના ઘરમાં પણ કરોડો રૂપિયા હોય ને વેશ્યાઓના ઘરમાં કરોડો રૂપિયા છે, શું કરવા? મોટા શાહ કહેવાતા હોય એવા તાનશાહ રાજાઓ હોય એને ત્યાં અબજો ખરબો રૂપિયાના ઢગલા છે, એને શું કરવા? એવા ભગવાનના ભક્તો પણ છે કે જેની પાસે અનેક સંપત્તિ હોવા છતાં પણ સીધું સાદું જીવનને સત્સંગને અર્થે, ભગવાનને અર્થે બધું કરી રાખે છે, પણ એ પૂર્વના એટલા બધા પુણ્યશાળી ને એટલા બધા મુમુક્ષુ જીવ હોય ને એટલે એને ટકે. બાકી આપણે હજુ થોડુંક મળતું હોય ને પછી જાજુ મળી જાય. એક ભગત કે હું લોટરી લઉં છું, મને એમ થાય છે કે લોટરી લાગી જાય ને તો મોટું મંદિર બનાવવું છે ને વહેલું પૂરું થઈ જાય. મેં કીધું રહેવા દો, મને કે 200 મિલિયનની લોટરી લાગી જાય ને એટલે આટલાનું આમ કરી દઉં, આટલો ટેક્સ ભરી જાય, આટલું આમ થઈ જાય, આટલું મંદિરમાં આપી દઉં, આટલું આમ થઈ જાય, મારે જ કશું જોતું જ નથી. મેં કીધું એ જો આવે ને, એ આવે ત્યારે તમારી બુદ્ધિ અત્યારે જેવી છે એવી રહેવા ના દે, એ બદલી નાખે, એ બીજે જ ક્યાંક લઈ જાય, એના કરતાં આપણને મહારાજની લોટરી લાગી છે ને બરાબર છે. બીજું કાંઈ નથી કરવું રે ભૂધરજીને ભૂલીને, મેં તો સુખના સિંધુ જોઈ રે બુદ્ધિ મારી ત્યાં બૂડી. આપણી મૂડી ભગવાનના ચરણમાં આપણી બુદ્ધિને બુડાડી દેવી, આ જ આપણી મૂડી છે.
एकादशी नू महात्म्य कीधु करोड़ों गौदान करे, करोड़ों यज्ञ करे, कोई रोज 24 मन सोना नू दान करे, रोज डेली एक एकादशी नहीं डेली करे, एटलू फल एने एकादशी ना दिवसे मळे। चलो अहीं तो एक दिवस में रोज नू दान तो ओहो लाखों मन टन सोनू आपणे दान करीए छे दर वर्षे। કોઈને વાત કરો તો કોઈ લેવા આવે કે અમને આપજો થોડું, 2 કિલો તમને આપો, કેવાનું એકાદશી કરી દો, એકાદશી કરો, જાહેરાત કરો તમે કે આટલું મોટું દાન અમે કરીએ છીએ દર વર્ષે। જો તમને સામેથી કોઈ ફોન કરશે કે એમ આટલું બધું માપનું કહેજો તો ફોન કરશે, નહીં તો કહેશે આકાશમાં ગપગોળો નાખ્યો, હા અતિશયોક્તિ થઈ જાય। તે બધાના પુણ્ય કરતાં એકાદશીનું પુણ્ય વધારે થાય છે, આટલું એકાદશીનું મહાત્મ્ય છે। આમ કે એકાદશીની કથા મહારાજ આવે કહેશે પછી આગળ। મોટા મોટા તપ્તકૃચ આદિ ભારે વ્રતોને કોઈ કોટી કલ્પ સુધી કરે તો પણ તે એકાદશીના એક વ્રતને બરાબર પણ થતા નથી, તેમ ઉદ્ધવતા રામાનંદ સ્વામીએ કહ્યું છે। ગમે એટલા બીજા તપ્તકૃચ આદિ વ્રતો, બીજા બધાય વ્રતો કરતા એકાદશીનું વ્રત મહાન છે, તો શું બીજા વ્રતો કરવા જ નહીં? ધારણાપારણા, ચાંદ્રાયણ, હમણાં જ એક ભક્તને યવ ચાંદ્રાયણ કરવું છે, યવ ચાંદ્રાયણ ચાંદ્રાયણના પ્રકારો છે અલગ અલગ। શિશુ ચાંદ્રાયણમાં 4-4 ગોળા લેવાના હોય, ઋષિ ચાંદ્રાયણ હમણાં આપણા ભગત કરે છે 3-3 ગોળા લેવાના, અને યવ ચાંદ્રાયણ એ આખું આમ ચડતું અને પછી ઉતરતું, ચડતું એટલે પહેલાં 15 ગોળાથી, અરે પહેલાં પડવો એ 1, બીજે 2, ત્રીજે 3, ચોથે 4, એમ કરતાં કરતાં 15, અને પછી પાછું ઉતરતું જાય તે 1 સુધી જાય, એ યવ ચાંદ્રાયણ। એક પીપીલિકા ચાંદ્રાયણ હોય, એ 15થી આમ ઉતરે અને પછી પાછું આમ ચડે, એવા ગોળાના અલગ અલગ બધા પ્રકાર છે। 240 કોડિયાનું એ વ્રત હોય, પણ એ બધાય કરતા એકાદશીનું વ્રત મહાન। તો એવું કેમ, પેલું બધું કરવાનું નહીં, બધું બંધ કરી દેવાનું, એના કરતાં એકાદશી જ મહાન હોય, તો પછી કરવાનું નહીં? ચાતુર્માસમાં એકાદશી, 12 માસ એકાદશી, તો પછી ચાંદ્રાયણ નહીં કરવાનું દાદા? એવું નથી, એકાદશીનો મહિમા જે લખ્યો છે સાચો જ છે। બીજા વ્રત તપના ઉત્સવ, જે વ્રત તપ આપણાથી થાય, એ બધા જ આપણી શારીરિક પરિસ્થિતિ પ્રમાણે કરવા જોઈએ, પરંતુ એકાદશીનો આટલું મહાત્મ્ય લખવા પાછળનું કારણ એ છે કે એકાદશી એવું વરદાન માંગેલું છે। બીજું કે કોઈ વ્યક્તિથી કોઈ વ્રતો થતા જ નથી, તો કમસે કમ એકાદશી તો કરશે, કારણ કે દરેક વ્રતનો જ્યારે જેનો મહિમા આવે ને ત્યારે એનો મહિમા યથાર્થ લાગે। ધર્મની વાત આવશે ને તો ધર્મ સિવાય કાંઈ દેખાશે જ નહીં, ભક્તિની વાત આવશે તો ભક્તિ સિવાય કાંઈ દેખાશે જ નહીં, એમ એકાદશી એનો મહિમા જ્યારે આવે ત્યારે એકાદશી સિવાય બીજું કાંઈ અંદર બધું એમાં આવિર્ભાવ થઈ જશે, એવી એકાદશીનો મહિમા કીધેલો છે, અને સાચો જ છે। એને દિલથી કરવામાં આવે, કારણ કે એકાદશીના વ્રતને એકાદશીના દિવસે જ ભગવાનના ભક્તોને, મોટે ભાગે ભગવત ભક્તોને, વૈષ્ણવ ભક્તોને એકાદશીના દિવસે ભગવાન દર્શન આપે છે। એકાદશીની રાત્રિએ જ ભગવાન લગભગ જે ભક્તને મળ્યા છે, એટલે ભગવાન ફેસોફેસ જેની સાથે વાત કરી હોય, ફેસોફેસ કોઈને મળ્યા છે, એવા દર્શનની વાતની કથાઓ વાંચશો તો મોટે ભાગના ઇતિહાસોમાં વર્તમાન કાળે પણ એકાદશીના પવિત્ર દિવસે ઝાઝા ભક્તોને ભગવાન મળેલા છે, એવું એકાદશીનું વ્રત છે। જામનગરના ઝવેરભાઈનું આખ્યાન છે ને, આજ કળિયુગમાં પરચા પૂરે પ્રભુજી સ્વામી નારાયણ સત્ય છે, ઝવેરભાઈને જ્યારે ઝામર થયું હતું એટલે મોતિયો જામતો આંખે, અને ત્યારે ઝવેરભાઈને એવું વ્રત હતું, છેડા વ્રત, કે મારે કોઈ પુરુષને મારી આંખ બતાવી નહીં, પણ પછી ઘરવાળાને બધા બહુ મંડે, એક આંખ તો ખોટી થઈ ગઈ, બીજી આંખનું ઓપરેશન કરાવવું પડે એવું હતું, અને ત્યારે ઝવેરભાઈ જામનગરના મંદિરે જાય, પ્રદક્ષિણા કરે, ભગવાનને પ્રાર્થના કરે કે મારે પર પુરુષનો સ્પર્શ કરવો નથી, તો મારે પ્રભુ તમે મારા ડૉક્ટર થાવ, બાકી મારે જવું નથી, બાકી આ બધા મને પરાને ત્યાં લઈ જશે ને મારા વ્રતનો ભંગ થશે,
ત્યારે ભગવાને વનિતાનું રૂપ લીધું. વાલે વનિતાનું રૂપ લીધું, સ્ત્રીનું રૂપ ભગવાને લીધું. અને ભગવાન પછી ત્યાં પ્રદક્ષિણામાં ઝવેરબારી ફરતા હોય છે ને, ત્યાં એની સાથે વાત કરીને આમ આની આંખો હરખી કરી દે છે. આજ કળિયુગમાં પરચા પૂરે પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે, એ કીર્તન એના પરથી લખાયું છે. એમાં આખી એ ઝવેરબાઈની કથા છે. એકાદશીના દિવસે ભગવાને પ્રગટ થઈને દર્શન આપ્યા. એટલે એકાદશીના દિવસે ઘણા બધા ભગવાનના ભક્તોને, આપણા અક્ષર નિવાસી મામા, એમને પણ એકાદશીનું બહુ મહાત્મ્ય હતું. મને કે જ્યારથી સત્સંગ થયો છે ત્યારથી મેં જોયું કે આપણા મંદિરના, એ તો પહેલાં મંદિરની સેવા બહુ કરતા ને, તો કે મંદિરના ઘણા બધા કામ, મારા જીવનના ઘણા બધા કામ એકાદશીના દિવસે થયા છે. આવું મામા કહેતા, એ મને ખબર છે. મને કે આ મંદિરનો સીઓ મળ્યો ને એકાદશીનો દિવસ મળ્યો, આ થયું ને એકાદશીનો દિવસ થયું, આ થયું ને, મને એ 5-10 લિસ્ટ ગણાવતા એવા અગત્યના કાર્યના, કે આ એકાદશીએ થયું સ્વામી. એટલે એકાદશીના દિવસે આપણે કંઈ પણ હોય ને એકાદશી આપણું કામ થાય જ છે, કે આવી મને વાત કરતા. અને ભગવાનને આશ્ચર્ય કેવું, એને ધામમાં જવાની તિથિ પણ એકાદશી. એ વારે વારે, હું ઘણી વખત આ વાત, આ એકાદશીનું મને ઘણી વખત ભૂલાઈ ગયું હતું એમને કીધેલું, પણ આ એકાદશીની કથા વાંચતો હતો ને ત્યારે મને સ્મૃતિ આવી ગઈ મામાની, કે એ મને બેઠા બેઠા કહેતા. ઘણી વખત આવું કોઈક વચ્ચે, જ્યારે આ મંદિરનું, જ્યારે આ હોલનું આપણે જ્યારે પ્રતિષ્ઠા વખતે બધું કામ હાલતું, તો અમુક અમુક વસ્તુની પરમિશનો બાકી હતી, મને કે 2 દિવસમાં એકાદશી આવે છે ને સ્વામી, આપણું કામ એકાદશી થઈ જશે, એને એટલો વિશ્વાસ. મેં કીધું કેમ એકાદશી થઈ જશે? મને કે આપણા મંદિરના બધા જ કામ, હું જ્યારથી સેવામાં છું મને ખબર છે એકાદશીના દિવસે જ થયા છે. મારા પણ કેટલાક અંગત કામ એકાદશીના દિવસે થયા છે. પછી એને મને મંદિર જ્યારથી આ લેવામાં આવ્યું ત્યારથી જ્યાં સુધીનો એને ખબર હશે એ બધું મને એને કીધેલું. અને એને બે વસ્તુની પરમિશન પણ એ એકાદશીના દિવસે જ મળેલી, એ પણ મને ખબર છે. એવી રીતે એકાદ એને વિશ્વાસ હતો, મહિમા હતો, શ્રદ્ધા હતી, તો ભગવાન એ પ્રમાણેનું ફળ દેતા. અને એને ધામમાં જવા માટે પણ ભગવાન કે એકાદશી જ, પ્રબોધિની એકાદશી, એકાદશી પસંદ કરાય. વિશ્વાસ, શ્રદ્ધા, એ તો આપણને એમ લાગે કે વિશ્વાસ ને શ્રદ્ધાવાળો વ્યક્તિ હોય ને, સત્સંગ કેટલા વર્ષથી છે ને, કેટલો જૂનો છે ને, કેટલા થોથા ગોળવ્યા છે ને, કેટલું કર્યું છે, એના કરતાં કેટલી શ્રદ્ધા ને વિશ્વાસ આપણી ભગવાનમાં, શાસ્ત્રોમાં, સંતમાં કેટલો આપણો દ્રઢ છે, એની ઉપર જ આપણું કલ્યાણ રહેલું છે. આપણે કેટલા વર્ષોથી સત્સંગ કરીએ છીએ એના કરતાં પણ આપણો વિશ્વાસ ને શ્રદ્ધા કેટલી મજબૂત છે ભગવાનમાં, શાસ્ત્રમાં, સંતમાં. જેટલી મજબૂત એનું પરિણામ તત્કાળ, જેટલું કાચું એટલું કાચું. એકાદશી એવી છે, ભગવાનના ભક્તોને બહુ ફળદાયી છે. માટે એકાદશીનું વ્રત ખબરદાર થઈને કરવું, બહુ પ્રેમથી કરવું, હેતથી કરવું. કોળે કોળે એકાદશી કીજીએ રે, મરી મરીને એકાદશી કીજીએ એવું ના કીધું. ગણાને તો દસમ આવે ત્યાં કે ઓ કાલ તો એકાદશી, મરી ગયા. શું મરી ગયા ભાઈ? મરી શું ગયા? આ ઘંટીને આરામ મળે એક દિવસ, સ્વાસ્થ્ય સારું રહે, આયુર્વેદ કહે છે, મેડિકલ કહે છે, વાંધો નથી, સારું છે, એકાદશી આવે છે. એક જ એકાદશીના વ્રતમાં તીર્થ માત્રણ યાત્રાનું ફળ આવી જાય છે. તીર્થ જેટલા છે આ પૃથ્વી ઉપર, તમામ તીર્થોનું તીર્થાટન કરવામાં આવે, તીર્થોમાં દર્શન કરવા જવામાં આવે અને એક એકાદશીનું વ્રત કરવામાં આવે, બંને સમાન છે. તો પછી શું આપણે તીર્થ કરવા જવું જ નહીં? આ કોઈ પણ બાબતનું ક્યારેય પણ શાસ્ત્રમાં કોઈ વ્રતનો મહિમા, ધર્મનો મહિમા, ભક્તિનો મહિમા, સત્પુરુષનો મહિમા, કોઈ તીર્થનો મહિમા આ બધું લખ્યું હોય ને ત્યારે એને વિવેકથી સમજવું. હવે અહીંયા લખ્યું કે તીર્થયાત્રામાં જવાનું ફળ એકાદશી, એટલે હવે નક્કી કરે તીર્થમાં જવું જ નહીં. ના, તીર્થમાં નહીં જઈએ એના માટે અહીં એકાદશીનો મહિમા નથી લખ્યો. આ તો વાત છે કે આપણો સંકલ્પ હોય કે મારે તીર્થોમાં જવું છે, પણ કોઈની આર્થિક પરિસ્થિતિ નથી, કોઈની પાસે સમયની પરિસ્થિતિ નથી. આર્થિક પરિસ્થિતિ છે તો સમયની પરિસ્થિતિ, કોઈ પાસે સમય ને આર્થિક પરિસ્થિતિ બંને છે પણ શારીરિક પરિસ્થિતિ નથી. એક દાદા અહીંયા અમેરિકામાં હતા, એ દાદાને એવો સંકલ્પ હતો કે મારે ઇન્ડિયા જઈને બધા તીર્થોમાં દર્શન કરવા છે. હવે દાદાની અવસ્થા એવી કે પ્લેનમાં બેસે અને જો ત્યાં પહોંચી જ ના શકે. હવે સંકલ્પ હતો કે મારે બધે જવું છે, પછી
એમના છોકરાઓને કે મારે તો બધી ઇન્ડિયા બધા તીર્થોમાં જવું છે, હવે જઈ ના શકાય તો હવે શું? ત્યારે કોઈ સંતે આવો ઉપાય કીધો, દાદા એકાદશી કરો ને એટલે બધાય તીર્થોનું ફળ મળે, અહીં બેઠા તીર્થોને યાદ કરી લો ને એકાદશીનું વ્રત કરો. દાદા એકાદશીનું વ્રત કર્યું, બધા તીર્થોને યાદ કરે, અઠવાડિયામાં તો ધામમાં ગયા. એ સંકલ્પ પૂર્તિ એકાદશીએ કરી દીધી. આપણે મહાપૂજા કરીએ છીએ ત્યારે મહાપૂજામાં છેલ્લે સંતો 11 વખત સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલાવે છે. કંઈ ક્ષતિ રહી ગઈ હોય, કંઈ ગમે તે થયું હોય, ભૂલ થઈ ગઈ હોય તો એ બધું 11 વખત સ્વામિનારાયણ બોલો એટલે પૂરું થઈ જાય. આપણે માનસરોવરની યાત્રામાં ગયા અને ઠેક સરોવરે ના પહોંચાયું જે સમયે, એ સમયે 11 વખત સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલાવ્યું હતું. એ 11 વખત ભગવાનના નામ મંત્રનો જપ કર્યો, એ બધા તીર્થો આવી ગયા. પણ આવો શાસ્ત્રમાં લખેલો મહિમા હોય એની ક્યારેય પણ અવગણના ના કરવી. 11 વખત સ્વામિનારાયણ બોલવાથી તીર્થયાત્રા થઈ ગઈ તો પછી તો અહીં બેહીને જ કરી લેત ને, એવી રીતે અવગણના, એની ઉપેક્ષા એવું ના કરવું. એકાદશીનો આવો મહિમા છે તો પછી તીર્થો કરવાનું શા માટે લખ્યું છે? તો એકાદશી જ કરવાનું લખી દીધું હોત તો પછી બીજો કોઈ પ્રશ્ન જ ના રહેત ને. આવી ઉપેક્ષા, અવગણના, તાર્કિક તર્ક એમાં ના કરો. શ્રદ્ધાનો વિષય છે. એકાદશીનો મહિમા આવો છે એટલે છે જ, કારણ એકાદશીનું વ્રત જ્યારે કરીએ ત્યારે આપણને અહોભાવ થાય એના માટે આ મહિમા લખેલો છે. અને મહિમા સાચો જ લખેલો છે, સાચો જ લખ્યો છે. એ પ્રમાણે જો આપણે એની અંદર વિશ્વાસ રાખીને કરીએ તો આપણું એવું જ હિત થાય. પણ એ એકાદશીનું વ્રત વિધિએ સહિત કરે તો જે તેનું ફળ કયું છે તે મળે છે. તીર્થ માત્ર હી જીતના એકાદશી એકમે આયે આય, વિધિ સહિત સો કરના ફલ ભલે સબ તાય, તાકી ઉત્પત્તિ કહત હે સુનિયે સબ હરિજન, અસુર ભય સત જુગ મે મૂર દુષ્ટ અતિ મન. હવે કથા આવશે. હવે હું એકાદશીની ઉત્પત્તિની વાત કહું છું તો સૌ હરિભક્તો સાંભળો. પૂર્વે સતયુગમાં અત્યંત દુષ્ટ મનવાળો મૂરદાનવ નામે અસુર થયો હતો. એ નાડીજંગનો પુત્ર હતો. આ કથા શોર્ટમાં ભગવાને ગરડા મધ્યના 8મા વચનામૃતમાં પણ કીધી છે. ચંદ્રાવતી નગરીમાં તે રહેતો હતો. તેને અદ્ભુત તપ કરીને બ્રહ્માની આરાધના કરી. તેનું અત્યંત ઉગ્ર તપ જોઈને બ્રહ્મા તેના ઉપર પ્રસન્ન થયા. તેને અવધ્ય કોઈ મારી ન શકે એવો વર બ્રહ્માએ આપ્યો. તેથી તેને બધા દેવો અને દાનવોને જીતી લીધા. જે જે અસુરોને એવું વરદાન મળ્યું છે ને કે હવે તું મરે જ નહીં, એટલે એ તરત અહંકારી જ હોય અને અહંકારી આપણી અંદર પણ જે અસુરપણું પડ્યું હોય, જ્યારે આપણને સત્તા મળે, પદ મળે, પ્રતિષ્ઠા મળે, સંપત્તિ મળે, આ બધી યુવાની મળી હોય, આ બધી પરિસ્થિતિની અંદર અહંકાર, એ યુવાનીનો ઉપયોગ, સત્તાનો ઉપયોગ, પદનો ઉપયોગ, પ્રતિષ્ઠાનો ઉપયોગ, સંપત્તિનો ઉપયોગ, આપણી પાસે કંઈ કળા હોય, બુદ્ધિ હોય, એનો ઉપયોગ બીજાને ઓશિયાળા કરવા માટે ક્યારેય ન કરવો. પદ, પ્રતિષ્ઠા, સંપત્તિ, સત્તા, કળા, બુદ્ધિ, ચાતુરી, આનો ઉપયોગ ક્યારેય પણ ભગવાનની કૃપાથી કે પૂર્વના પુણ્યના પ્રતાપથી આપણને મળ્યું હોય, વડીલોના આશીર્વાદથી મળ્યું હોય, ગુરુજનોના આશીર્વાદથી મળ્યું હોય, સંતો ભક્તોના રાજીપાથી મળ્યું હોય, એનો ઉપયોગ ક્યારેય કોઈ ભગવાનના ભક્તને, પોતાના વડીલ માતા પિતાને, પોતાના ગુરુજનોને, પોતાના બંધુજનોને ક્યારેય પણ ઓશિયાળા કરવા માટે ન કરો. ઓશિયાળા કરવા, બીજાને હેરાન કરવા, એ અસુરનું જ લક્ષણ છે. બીજાને હેરાન કરવા માટેનો સંકલ્પ આપણા હૃદયમાં થાય છે, માની લો આપણામાં એટલું અસુરપણું પડ્યું છે, ભલે આપણે ભગવાનના ભક્ત રહ્યા. દૈવીને આસુરી, અસુરને કાંઈ સિંગડા હોય એવું નથી લખ્યું. રઘુનાથદાસને સિંગડા નહોતા, પૂછડું નહોતું. ભગવાનના ભક્તને પીડા થાય એવું મારે કરવું છે, આવો સંકલ્પ થાય છે ને, એટલું આપણામાં અસુરપણાનો અંશ છે, આપણે ઓળખવો જોઈએ.
આપણે ઓળખવો જોઈએ, આપણે પરમ દૈવી થવું છે. પહેલાં પરમ દૈવી થશું ને પછી જ આપણે મુક્ત થશું. જ્યાં સુધી પરમ દૈવીપણું આપણી અંદર નથી આવ્યું, શ્રેષ્ઠ દૈવીપણું આપણી અંદર નથી આવ્યું, અને આપણે મુક્ત થવા માટે ગમે એટલા માથા પછાડશું, કેવી રીતે થવાશે? માટે અસુરપણાના અંશ આપણા જીવમાં કે તા કારણ શરીરમાં જન્મો જન્મના કંઈક એવા પ્રભાવોના કારણે, કંઈક એવા દુષ્કૃત્યના પ્રભાવોના કારણે, કંઈક ભગવાન ભગવાનના સંત ભક્ત કોઈક માતા પિતાને દુભ્યા હોય, મહારાજે કાર્યાણીના બીજા વચનામૃતમાં કીધું ને એનો શાપ લાગ્યો હોય, એના કારણે અસુરપણાના અંશ પડ્યા હોય, એને ઓળખવા પડે, કાઢવા પડે. કંઈક મળી જાય એટલે અહંકારી થઈને કોઈને હેરાન કરવા, એનાથી મોટું કોઈ પાપ જ નથી. સત્તા મળીને અહંકારી થઈને કોઈકને હેરાન કરવા, એનાથી મોટું કોઈ પાપ નથી. માટે ભગવાને જ્યારે આપણને પદ આપ્યું હોય, પ્રતિષ્ઠા આપી હોય, સત્તા આપી હોય, સંપત્તિ આપી હોય, કળા આપી હોય, બુદ્ધિ આપી હોય, અનેક પ્રકારના કાર્ય કરવાની શક્તિ આપી હોય, ત્યારે કોઈ પડેલાને ઊભો કરીએ, ત્યારે કોઈ નિર્બળને બળવાન બનાવીએ, ત્યારે કોઈ પડેલાને ચડાવવાનું કામ કરીએ, તૂટેલાને જોડવાનું કામ કરીએ, કોઈ ભાંગી ગયેલો હોય એના ભેરું બનીને એને ચલાવવાનું કામ કરીએ, પણ ભાંગેલાને ભાંગીએ નહીં, ઊભેલાને તોડીએ નહીં, પાડીએ નહીં, એવું કામ ન કરીએ. અસુરનું લક્ષણ છે આ. જેવો બ્રહ્માનો વર મળ્યો આ નાડી જંગના દીકરા મૂર દાનવને, અને તરત દેવોને દાનવન જીતી લીધા, પછી તત્કાળ ઇન્દ્રાસન જીતી લીધું. જાજા ભાગના ઝઘડાઓ તમે પુરાણોમાં વાંચો તો ઇન્દ્રાસન માટે છે. બ્રહ્માના એક દિવસમાં 14 ઇન્દ્ર નાશ થઈ જાય છે, એક જ દિવસમાં 14 ઇન્દ્ર નાશ થાય છે, એવા ઇન્દ્રાસન માટે કેટલા ઝઘડા, કેટલા ઝઘડા. અને ધન્યવાદ છે જેને અક્ષરધામના તખત ઉપર બેઠેલા એક મહારાજ જ જેને દેખાય છે, જેને એ અક્ષરધામના મુક્તોની પંક્તિમાં જ પહોંચવું છે. નથી ઇન્દ્રાસન જોઈતું, નથી બ્રહ્માસન જોઈતું, નથી પ્રધાન પુરુષ આસન જોઈતું, નથી પ્રકૃતિ પુરુષ આસન જોઈતું, એક પણ આસન જેને જોઈતું નથી, જેને કેવળ અક્ષરધામના મુક્તની સભારૂપી આસન જોઈએ છે, એને કરોડો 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 વંદન છે કે જેને એક જ ઈચ્છા બાંધી છે, જેની નજર પહોંચી ગઈ છેક, સાબાસ સમજણ એની, જેની નજર છેક પહોંચી ગઈ છે, જેને અક્ષરધામના મુક્તોની પંક્તિમાં નજર પહોંચી હોય એને વરી ઇન્દ્રાસનમાં શું આવે? જેને ઇન્દ્રાસનમાં ના લાગે, બ્રહ્માસનમાં ના લાગે, તો પછી એને અહીંના કોઈ આસનોમાં કે અહીંના કોઈ પદ પ્રતિષ્ઠામાં લાગતું હશે રુચિ કે કંઈ? એને કરોડો વંદન છે. એવી જેને લગ્ની લાગી છે, એવો જેનો ઈશક છે, એવું જેનું લક્ષ છે. માટે આ તો પુરાણની કથા છે, વાંચતા જઈએ એમ સમજાતી જાય એવી જ છે, પણ એમાંથી કંઈક આપણા જીવન માટેનું આપણે લેતા જઈએ. બેહાલ થઈને દેવો ભૂમિ ઉપર રહેવા લાગ્યા. હવે ઇન્દ્રાસન જીતી લીધું એટલે બધા દેવો ભૂમિ પર આવી ગયા. જ્યારે દેવોને અત્યંત દુઃખ પડ્યું ત્યારે તેઓ બ્રહ્માને શરણે ગયા, અત્યંત દીનપનાથી તેમને વંદન કર્યા, પોતાને જે દુઃખ આવ્યું હતું એ સંભળાવ્યું, એ રીતે જ શિવજીને પણ વંદન કર્યા, તેથી શિવજી પ્રેમથી દેવો ઉપર પ્રસન્ન થયા. દુઃખ શાનું છે, દેવો થયા પછી પણ ઇન્દ્રાસન. રાજા બી દુખિયા, રંક બી દુખિયા, બોલો ધનપતિ દુખિત વિકાર મેં, બધાય દુખી છે. ઇન્દ્રાસન મળે પછી દુઃખ આવે. સ્વર્ગની અંદર દેવતા થઈએ અને ત્યાં પ્લેનને બંગલાને અપ્સરાઓને બધું મળી ગયું તોય દુઃખ તો ખરું જ. ઇન્દ્રાસન જતું રહ્યાનું દુઃખ તો ખરું જ, જે જતું રહ્યાનું જ્યાં દુઃખ હોય ને એને મેળવવા કોઈ દી પ્રયત્ન ના કરવો, એ તો છૂટે એટલું સારું. આ લોકમાં પણ આપણે વિચારવાનું કે આ મને મળ્યું છે, આ જતું રહેવું છે, જતું રહેવું છે ને, તો એની અંદર વજન જ નહીં આપવાનું. જે જતું રહેવું હોય ને એમાં વજન નહીં આપવાનું. હવે વિચારજો કે આ લોકમાં આપણને જન્મ થયો ત્યારથી આજ દિવસ સુધીમાં કેટલી કેટલી વસ્તુ મળી છે, કેટલી કેટલી વ્યક્તિ મળી છે, કેટલા કેટલા સ્થાન મળ્યા છે, કેવા કેવા પદ મળ્યા છે, કેવી કેવી પ્રતિષ્ઠાઓ મળી છે, કેવી કેવી કળા બુદ્ધિ ચાતુરી મળી છે, આવું વિચારવાનું. એ જેટલું મળ્યું છે,
તમે છો તો તમને સંપત્તિ મળી છે, અમે છીએ તો અમને લોકપ્રિયતા મળી હોય, કંઈક મળ્યું હોય, તો એ બધું જેટલું મળ્યું છે, જેટલું મળ્યું છે એમાંથી કઈ વસ્તુ રહે એવી છે? એમાં ભગવાન પણ મળ્યા છે, સંત પણ મળ્યા છે, શાસ્ત્ર પણ મળ્યા છે, ઘણું બધું મળ્યું છે. થોડું લિસ્ટ કરશો તો 12-15 વસ્તુનું લિસ્ટ કરી અને વિચારવું આમાંથી કઈ વસ્તુ રહેશે, આમાંથી કઈ વસ્તુ એવી છે જેના માટે જોખમ જ નથી? તો ભગવાન સિવાય, ભગવાનના સંત મળ્યા છે, આ સત્સંગ મળ્યો છે, આ સિવાય બધું જ જોખમી છે. અહીંથી માંડીને પ્રકૃતિ પુરુષ સુધીનું કોઈ પણ પદ મળ્યું હોય તો જોખમી છે, એ કોઈ દી શાશ્વત રહેવાનું નથી. ઇન્દ્રાસન તો નય જ, ઇન્દ્રનું સ્વર્ગનું ઇન્દ્રાસન તો કોઈ દી શાશ્વત નથી. વિચારો, મહારાજે આપણી પર કેટલી મોટી દયા કરી છે. જગત આખામાં કોઈ જાય ને, ધામમાં જાય ને તો લખે ક્યાં ગયા, સ્વર્ગમાં ગયા, સ્વર્ગસ્થ. એ સ્વર્ગનું જે ઇન્દ્રાસન છે એને ભગવાનનો સાચો ભક્ત ઈચ્છતો પણ નથી, જોતો પણ નથી, વિચારતો પણ નથી, ત્યાં જવાનું પણ નથી ઈચ્છતો. કારણ કે મોક્ષ ધર્મમાં દેવતાના સુખોને પણ ભગવાનના ધામ આગળ વિષ્ટાતુલ્ય, મળતુલ્ય કહ્યા છે. હવે એને તો ઇન્દ્રાસન જ મળતુલ્ય જાણ્યું છે, એને ઇન્દ્રાસન લઈને શું કરવું છે? આવો ભગવાનનો ભક્ત છે, ભલે દેવતા જેટલો સમર્થ અને તાકાતવાળો નથી દેખાતો, પણ જે ભગવાનના ભક્તને ફક્ત ભગવાનના ધામની ઈચ્છા છે ને, એ બધા કરતાં અધિક છે, દેવતાઓ કરતાં પણ અધિક છે. વંદન કરવા યોગ્ય છે, પૂજવા યોગ્ય છે, માનવા યોગ્ય છે, એ જેવો તેવો ન કહેવાય. આ દેવતાઓને ઇન્દ્રાસન ગયું તો દુઃખ આવ્યું, એવું વિચાર્યું કે હાલો ઇન્દ્રાસન જતું રહ્યું છે તો હવે સુખેથી ભજન કરીને એ ભગવાનના ધામને પામ્યા. થયું એકે વખત થયું છે, તમે ગમે ત્યારે પુરાણની કથા વાંચો, ક્યારે કોઈ જગ્યાએ એવું આવે કે ઇન્દ્રાસન જતું રહ્યું અથવા સ્વર્ગ લૂંટાઈ ગયું દેવતાઓનું, તો દેવતાઓને એવો સંકલ્પ થયો કે ભલું થયું ભાગી જંજાળ, સુખે બચશું શ્રી ગોપાળ. એક જગ્યાએ આવે કેજો, ક્યાંય નહીં આવે. કારણ કે એ લોક પુણ્ય ભોગવવા માટેનો છે, એ લોક વૈભવને મેળવવા માટેનો છે. જ્યારે ભગવાનનો પાકો ભક્ત વૈભવને ઠોકર મારવા વાળો છે, ભગવાનના ભક્તને ભલે એ દેવતાઓ જેટલો પ્રકાશ એમાં ન દેખાતો હોય, ભલે એ દેવતાઓ જેટલો સત્વગુણ પણ એમાં નહીં દેખાતો હોય, એના જેટલો વૈભવ ઐશ્વર્ય પ્રભાવ નહીં દેખાતો હોય, એ ભગવાનના ભક્તો જ છે. દેવતાઓ ભગવાનના ભક્તો છે, સત્વગુણી છે, પણ ભગવાનનો જે વૈષ્ણવ ભક્ત છે, જે ભગવાનને વિશે પ્રીતિવાળો ભક્ત છે, જે ભગવાન સિવાય બીજું કાંઈ ઈચ્છતો નથી, એ ભક્ત ભલે હાડ માસના ચામડાના શરીરમાં રહ્યો એના કરતાં પણ મહાન છે, મહાન છે. સ્વપચને પણ શ્રીમદ ભાગવતમાં મહાન કીધો છે, જો ભગવાનનો ભક્ત છે તો એને મહાન કીધો છે. એટલા માટે જ દેવતાઓ પણ મનુષ્ય જન્મને ઈચ્છે છે કે મનુષ્ય જન્મ જો અમને મળે તો કોઈ સત્પુરુષનો યોગ થઈ જાય અને સત્પુરુષના યોગે કરીને ભગવાનનું ધામ મળી જાય. આ આપણે અંદરથી સમજવાનું છે. આશ્ચર્યની વાત, હું જ્યારે જ્યારે આ વાત વાંચું ને આવી વાતો, ત્યારે મને બધી આમ જેટલી પુરાણોની થોડી થોડી કથાઓ જ્યારે જ્યારે વાંચી હોય, સાંભળી હોય, સ્મૃતિપટ પર આવી જાય કે કોઈને એવું કેમ નથી થતું આ દેવતાઓને કે હાલો ભાઈ હવે બધું ગયું જ છે તો આ તો આમે જવાનું જ છે. બ્રહ્માના એક દિવસમાં 14 વખત જો અહીંયા આગળ બધું બદલાઈ જતું હોય, ખબર તો પડે જ ને અમને બદલાતું હશે, તો બદલાઈ જાય છે તો હાલો ને ભજન કરીએ. એક જગ્યાએ કથા નથી, એક પુરાણમાં કથા નથી એવું મને, મેં જ્યાં સુધી વાંચ્યું છે ને સાંભળ્યું છે ત્યાં સુધી. પછી કોઈકને મળે તો મને મોકલજો, કારણ કે આપણે એટલા અભ્યાસી નથી, મહારાજના શાસ્ત્રોનો અભ્યાસી હોય, બીજાનો અભ્યાસ એટલો ના હોય, પણ કોઈ જગ્યાએ દેવતાઓએ સંન્યાસ લઈને ભજન કર્યું પછી બધાએ સાંખ્ય યોગ વર્તમાનને ધારણ કર્યા અને ભગવાન સિવાયની બધી ઈચ્છાઓ પડતી મૂકી અને બધું જ ત્યાગ, અરે છૂટી ગયું પછી હવે ત્યાગ તો કરવાનો જ ક્યાં છે, છોડાવી જ દીધું છે અસુરોએ, નથી થતું. આનાથી હું દેવતાઓ છે એનું કોઈ ન્યૂનપણું બતાવવા નથી માગતો, સમજજો. હું કઈ વાત સમજાવવા માંગુ છું કે ઇન્દ્રનું સ્વર્ગ મળ્યા પછી પણ જે સમજવાનું બાકી રહી જાય એ મહારાજે આપણને આ જન્મમાં આપ્યું છે, એ આપણા મોટા ભાગ્ય છે.
સ્વર્ગના દેવતાઓ થયા પછી પણ સત્પુરુષનો યોગ મળવો દુર્લભ છે એ ભગવાને આપણને આ જન્મમાં આપ્યો છે, આ જન્મમાં આપ્યો છે. દેવતાઓ થયા પછી પણ જે વિચારને ન પામી શકાય એ વિચારોને ભગવાને આપણને આ જન્મની અંદર આપ્યા છે શાસ્ત્ર દ્વારા, સત્પુરુષ દ્વારા. માટે આ અવસરને પામીને મહારાજ કે હવે ભગવાન સિવાય બીજી બધી ઈચ્છાઓને ટાળવી, આવો અવસર આવ્યો છે ત્યારે ભગવાન ભજી લેવા. મધ્યનું 48મું વચનામૃત અને મધ્યનું 47મું વચનામૃત બંનેમાં શ્રીજી મહારાજે અવસર શબ્દનો ઉપયોગ કરેલો છે. અવસર, અવસર શબ્દનો ઉપયોગ કર્યો છે. વાંચજો એ વાક્યોને કે અવસર શ્રીજી મહારાજે કોને અવસર કીધો છે. અવસર એટલે ચાન્સ, મોકો. આપણને મોકો મળ્યો છે, ચાન્સ મળ્યો છે, અવસર મળ્યો છે. આવો અવસર આવ્યો રે તમને બજવાનો, તનની ઉપાધિ રે કેસર વે તજવાનો, ધારું નહીં માથે રે ધની દેહદારીને, તમ ઉપર સર્વે રે કે ના ખુવારીને, આવો અવસર આવ્યો રે કે તમને બજવાનો. આવો અવસર આવ્યો છે ભજવાનો અવસર. ક્યાંય સ્વર્ગમાં પારાયણ થાય છે? કોઈ દિવસ મળ્યું તમને કોઈ જગ્યાએ મળે તો કહેજો કે એવો પારાયણ હતું. સુખપુરાની એ કથા કરી શ્રીમદ ભાગવત, 88,000 ઋષિ મુનિઓ બેઠા હતા, ત્યાં કોઈ આવે દેવતાઓ કથા સાંભળવા? નથી આવતું, ન્યાય આયોજન જ નથી, ત્યાં આયોજન જ નથી. ત્યાં કોઈ જગ્યા એવી જગ્યા ફાળવેલી નથી કે ભાઈ આ રિલિજિયસ પ્લેસ, કોઈ પ્લેસ ના મળે. વૈભવ પ્લેસ, કયું પ્લેસ છે? વૈભવ પ્લેસ. લહેર કરો, બસ પુણ્ય કર્યું છે, બે પાંચ જેટલું પુણ્ય, એટલા વિમાનો, એટલા બંગલાઓ, એટલી અપ્સરાઓ, અને તમારે સુખ, બહુ પુણ્ય કર્યું. તમે લહેર કરો, અહીં લહેર કરો. આ લોકો નથી બધાને બનાવતા મોટા આતંકવાદીઓ કે ભાઈ કરો, તમને ત્યાં આટલા આમ મળશે, આમ મળશે, આમ મળશે. હેવન કે છે સ્વર્ગ, પણ આપણે ભાગ્યશાળી છીએ, ભગવાનના ધામમાં જવાનો આપણે નિર્ધાર કર્યો છે. માટે રખે આવો અવસર પામીને આવે, કંઈ આ લોકના ઇન્દ્રાસનોમાં આપણે ના રહી જઈએ. એ ઇન્દ્રાસન તો આપણને મળવાનું નથી, પણ આ લોકમાં વળી થોડું ઘણું આસન મળ્યું હોય એને આપણે ઇન્દ્રાસન માની બેઠા હોઈએ, આ લોકમાં કંઈક થોડું ઘણું કંઈક આપણને પદ પ્રતિષ્ઠા, કળા બુદ્ધિ, કંઈક સંપત્તિ કંઈક મળ્યું હોય એને આપણે ઇન્દ્રાસન માની બેઠા હોઈએ, એ આપણને ભૂલાડી ના દે, આપણને ભૂલાડી ના દે. કદાચ એવું આસન જતું રહ્યું, માનવું નરસિંહ મહેતાની જેમ ભલું થયું, ભાગી ઝંઝાળ સુખે ભસું શ્રી ગોપાળ, હારું થયું ગયું. આવો જો વિચાર આપણને રહે તો સમજો કે આપણે ભગવાનના માર્ગે બરાબર ચાલેલા છીએ, ભગવાનને સમજેલા છીએ. આવી સમજણની ક્ષતિમાં, આપણી જેટલી મતિમાં આવી ક્ષતિ હોય એને આપણે ધીમે ધીમે આપણો અંતકાળ આવતા પહેલાં સુધારવી. દેવતાઓ બધાય ગયા શિવજી પાસે, વંદન કર્યા. શિવજી કે ભાઈ કેમ દુઃખી છો, અરે જવા દો, ઇન્દ્રાસન જતું રહ્યું, અમારું સ્વર્ગ જતું રહ્યું, બધું લૂંટાઈ ગયું, બધા મહેલોની અંદર પેલો મૂર્દાનો ગરી ગયો, અને હવે અમારા હાથમાં કંઈ રહેવા દીધું નથી. અમે ને આ સરસ સરસ જમતા હતા, બધા મેવા મીઠાઈ બધું આવે તો રખડવું પડે ઘર વિના, અને આ ઘરવાળાઓ બધું હારું પહેરતા હતા, એને હાડલાય રહેવા નથી દીધા હરખા. આ વિમાનોને બધું લૂંટી લીધું છે, ત્યાં તો આઈસ્ક્રીમ જમતા હતા એ મળતો નથી આવે, અહીંયા આગળ બધું લૂંટાઈ ગયું અમારું. પછી શિવજી, બ્રહ્મા અને દેવોનો સમુદાય બધા ગોલોકમાં ગયા. શિવજી ને બ્રહ્મા, હવે બ્રહ્માજી કે ભાઈ મેં તો વરદાન દઈ દીધું, હવે આ, અને તમે જુઓ એક કથા પાછી બહુ વિચિત્ર, બ્રહ્માજી ને શિવજી વરદાન આપી જ દે. અસુર તપ કરે ને એટલે કે આ બ્રહ્માજીને રાજી કરે કે આ શિવજીને રાજી કરે, આ બ્રહ્માંડના અધિપતિઓ છે એટલે બધા દેવ દાનવ દૈત્યો એને ભજે. પંચાળાનું ચોથું છે, સમજી રાખવું, પંચાળાનું ચોથું, મધ્યનું 31મું, મધ્યનું 13મું, આ બધા વચનાવતોને સમજીને છે ને શ્રીજી મહારાજને આમ પરના પર, પરના પર, પરના પર, પરાના પર સમજી રાખવાના. મહારાજ જેવું કશું છે જ નહીં. ગમે એટલી પુરાણોની કથાઓ વાંચે, બધું વાંચ્યા પછી એટલો જ તાત્પર્ય નીકળે કે શ્રીજી મહારાજ એટલે શ્રીજી મહારાજ, એના જેવું કંઈ હતું નહીં, છે નહીં, હશે નહીં. જે મહારાજે દીધું છે એવું છે જ નહીં, ક્યાંય નથી.
એટલે જ નિષ્કુળાનંદ સ્વામી લખ્યું નહોતી દીઠી નહોતી સાંભળી. નહીં તો સ્વામીને શા માટે લખવું પડે નહોતી દીઠી નહોતી સાંભળી? શા માટે લખવું પડે? નથી આવ્યા ને આવશું ક્યાંથી એ સ્વામીને કેમ લખવું પડે? મહારાજ એવા છે જ, મહારાજ એવા જ છે. માટે મહારાજ તો મહારાજ છે. કૃપાળુ શિવજી, બ્રહ્મા, બધા દેવોનો સમુદાય બધા ગોલોકમાં ગયા. બ્રહ્માજી ને શિવજી વરદાન આપે અને પછી છે ને ભગવાન વિષ્ણુને હરખું કરવાનું. કારણ કે આ બ્રહ્માંડની અંદર ત્રણ મુખ્ય છે, બ્રહ્મા વિષ્ણુ શિવ. એમાં વિષ્ણુ ભગવાન છે એની અંદર પરબ્રહ્મ તત્વના પ્રવેશથી વિષ્ણુ ભગવાન દ્વારા અવતારો થાય છે. ચતુર્ભુજ વિષ્ણુ છે ને એની આજુબાજુ અવતારોના દર્શન, શ્રીમદ ભાગવત પણ એવા તમે ઘણા બધા મંદિરોમાં જાઓ તો ત્યાં પોસ્ટ પણ હોય છે. તો એમના દ્વારા, એ સત્વગુણી છે, એમના દ્વારા ઘણા બધા કાર્યો આ બ્રહ્માંડમાં થાય છે. હવે શિવજી અને બ્રહ્માજી જ્યારે વરદાન આપી દે ને પછી અસુર જ્યારે ઉપદ્રવ કરે ને ત્યાર પછી ભગવાન વિષ્ણુ અવતાર ધારણ કરે. શિવજી બ્રહ્માના બધાય દેવો ભેગા થઈ ગોલોકમાં ગયા. ત્યાં રાધા અને લક્ષ્મીના પતિ શ્રીકૃષ્ણ ભગવાનના ચરણોમાં સૌએ નમસ્કાર કર્યા. કૃપાળુ શ્રીકૃષ્ણ ભગવાન પ્રસન્ન થયા, દયાળુએ આદરભાવ દેખાડીને સૌ દેવોને આસન આપ્યા. દેવતાઓ ભગવાનને વાલા છે કારણ કે સત્વગુણી છે. ભગવાનનો પ્રતાપ અને ભગવાનના શરણે જ જાય. દેવતાઓ સત્વગુણી છે ને એ ભગવાનના શરણે જ જશે, એ કોઈ દિવસ બીજો ઉપાય નહીં કરે. શરણાગત તો ખરા પણ સકામ છે, નિષ્કામ નથી, સકામ છે, બસ એટલું. તે દેવતાઓ આવેલા દુઃખોની પછી ભગવાને બધાને આસન આપ્યા, સૌને સુખ શાંતિ અને કુશળતાના સમાચાર પૂછ્યા. ત્યારે દેવોએ આવેલા દુઃખની સર્વે વાત કરી. દૈત્યપતિ અપાર દુઃખ દીધું છે એમ કહ્યું ત્યારે જગતના આધાર એવા ભગવાને તે સાંભળ્યું ને તત્કાળ પ્રસન્ન થયા. ભગવાને દેવોને અભયદાન આપ્યું. દૈત્ય મારન કુમન મે ધારે, દેવ કે સંગ ચલે તે હિવારે, ચંદ્રાવતી પુરી પ્રતિહિ આયે, પાંચ જન્ય શંખ હિ બજાયે, ચંદ્રાવતી પુરી પ્રતિહિ આયે, પાંચ જન્ય શંખ હી બજાય. ભગવાને દેવતાઓ પર રાજી થઈ ગયા. ભગવાન કે હાલો તમારું ઇન્દ્રાસન, તમે તો મારા ભક્ત કહેવાઓ કારણ કે તમે મારા શરણમાં આવો છો. તમારું ઇન્દ્રાસન લઈ લીધું છે, આવું કર્યું છે, તમે મારા વાલા દીકરા છો, હાલો તમને ઇન્દ્રાસન પાછું અપાવું. માળા તો કરવાની નથી, તમારે ઇન્દ્રાસન જોઈએ છે તો અપાઈ દઉં તમને પાછું, હાલો. દૈત્યપતિ એને મારવા માટે મૂરદાનવને મારવાનું મનમાં વિચારીને ભગવાન દેવોની સાથે ચાલ્યા. દૈત્યની રાજધાની તે ચંદ્રાવતી નગરી ઉપર ચઢાઈ કરીને પાંચ જન્ય શંખ વગાડ્યો. ચંદ્રાવતી નગરીમાં રહેતો તો ભાઈ હૂતો તો બરાબર લાંબો થઈને લેયરથી, હવે સ્વર્ગ હાથમાં આવી ગયું હતું, દસ્તાવેજ કરી લીધેલા હતા મૂરદાનવના નામના, એટલે એના નામના દસ્તાવેજ થઈ ગયા હતા. હાથ પેઢી ઉધી આવે સ્વર્ગમાં લેર કરવાની, આવું નક્કી થઈ ગયું હતું. એટલે ભાઈ હૂતા હતા લેરથી, મધમાં માણસ હૂતો જ હોય. મધ છે, અહમ છે, મમત્વ છે, આમાં તો ઓહો અનંત જીવો સૂતા છે. આપણે પણ ના ઓળખીએ તો એ મોહનિંદ્રા એવી છે કે એમાં સૂતેલું રહેવાય. એટલે જ કીધું જુઓ જીવ મોહનિંદ્રામાંથી જાગી રે. મોહનિંદ્રા બહુ અઘરી છે, હૂતો છે. આ ચંદ્રાવતી નગરી ઉપર પાંચ જન્ય શંખ વગાડ્યો, માનો એમાંથી સૂતેલો કાળો નાગ જગાડ્યો હોય. મણિધર જાગ્યો ભાઈ. સૂતે હી કાલે નાગ જગાય, શબ્દ સુની તત્કાલ હી ધાય, મૂલ નામ અસુર વિકરાડા, મૂળ નામ અસુર વિકરાલા, ગરજે ત્રણવત લેખી ગોપાલા, ગરજે ત્રણવત પેખી ગોપાલા. માનો તેનાથી સૂતેલો કાળો નાગ જગાડ્યો હોય એમ એ શંખનાદ સાંભળીને તત્કાળ લડવા દોડ્યો. મહાન વિકરાળ મૂળ દાનવે ભગવાન ગોપાલ કૃષ્ણને તરણાતુલ ગણીને ગર્જના કરી. જ્યારે વ્યક્તિને અભિમાન આવે છે, જ્યારે વ્યક્તિની અંદર અહંકાર આવે છે, ત્યારે સામે
કોણ છે એનું એને ભાન રહેતું નથી. જીવનમાં અહંકારથી એટલું બચવું કે જે સામેની વ્યક્તિ છે મહાન છે, સામેની વ્યક્તિ છે પ્રતાપવાળી છે, સામે છે પરબ્રહ્મ છે, ભગવાન છે, ભગવાનના અવતાર છે, ભગવાનના સત્પુરુષ છે, ભગવાનના એકાંતિક ભક્ત છે, સંત છે, કાંઈ ભાન ના રહે. એ ભાન નથી રહેવા દેતું. એ કયો નશો? અહમનો નશો. મૂળ દાનવને અહમનો નશો છે, સામે ભગવાન છે જેના ચરણમાં પડવાથી જીવનું કલ્યાણ થાય, પણ અહંકાર એવો છે ચરણમાં પડવાની જગ્યાએ માથું સામેવાળાનું ઉતારવા તૈયાર કરે, એ અહંકાર છે, દુષ્ટમાં દુષ્ટ છે. એનાથી સૂતેલો કાળો નાગ જગાડ્યો હોય એમ શંખનાદ સાંભળીને લડવા દોડ્યો. મહાન વિકરાળ મૂળ દાનવે ભગવાન ગોપાલ કૃષ્ણને તરના તુલ્ય જાણે ગર્જના કરી પોતાના સન્મુખ આવેલાને દેવ સમજીને એને ઘણું ભારે યુદ્ધ કર્યું. એને લાગ્યું કે આ દેવ છે, પેલા દેવતાઓને હરાવી દીધા, એમ આને હરાવી દઈશ. તે કહી શકાતું નથી. વિચારી તો જુઓ, પરસ્પર જોરદાર યુદ્ધ થયું. ઘણા અસ્ત્ર અને શસ્ત્ર ચાલવા લાગ્યા. વજ્રના જેવી ગદાના પ્રહારો થયા, વીજળીના જેવા અનેક કડાકા થયા. કેવો ભયંકર છે આ, બોલો. પહાડો સાગર અને ભૂમિ પણ કંપી ગયા ત્યારે દેવો અને ઇન્દ્ર યુદ્ધમાંથી ભાગ્યા. દેવો અને ઇન્દ્ર તો ભાગી જ ગયા, મરી ગયા. કે આ તો બહુ ભયાનક છે. ભગવાન હતા ભેળા તોય ભાગ્યા, ઉભા ના રહ્યા, લઈ ગયા છે ભગવાનને લડવા. ભગવાનને સેનાપતિ બનાવ્યા. હવે સેનાપતિ બનાવ્યા પણ સેનાપતિને મૂકીને ભાગી ગયા. આની ઉપર સૂક્ષ્મ ચિંતન કરજો, ખાલી સૂક્ષ્મ ચિંતન કરો. કેટલું હેત ભગવાનમાં, ભગવાનમાં હેત કેટલું. એક દાદા ખાચરની કલ્પના કરો. દાદા ખાચર, દાદા ખાચર ભગવાન જાય અને આમ હુઈ જાય અને કે પ્રભુ અહીંથી દાદા ખાચર, દાદા ખાચર કરીમભાઈને મહારાજ કે ગાડું દાદા ખાચર ઉપર ચડાવો. આમ ગાડું લઈ જાય દાદા ખાચર, આમ હોઈ જાય. એમને મહારાજને જવા નહોતા દેવા, મહારાજ રિસાઈને જતા રહેતા હતા. તો કરીમભાઈને કીધા, કરીમભાઈ કે મહારાજ દાદા ખાચર અહીં આગળ રસ્તા વચ્ચે હોઈ જાય છે. મહારાજ કે ઉપર ગાડું ચલાવો. ત્યારે દાદા ખાચર કે મહારાજ જો તમે અહીં રોકાવાના ના હોય ને તો દાદો મરવું પસંદ કરશે, પણ તમને અહીંથી જીવતો હો ને ત્યાં સુધી તો ન જ જવા દઉં. જ્યારે દાદા ખાચરના દરબારમાં રૂપિયા ખૂટ્યા, દેવું થયું, ત્યારે મહારાજ કે અમે ગુજરાતમાં જતા રહીએ, સંતોન કે આપણે ગુજરાતમાં જતા રહીએ, દાદાને તકલીફ નહીં, દાદો કે હું મારી જાતને વેચી દઈશ, ત્યાં સુધી પ્રભુ તમારે અહીંથી જવાન નથી, દાદો વેચાઈ જાય ને પછી તમે પરમંશો ભૂખ્યા રહો ને તો આ દરબારગઢ છોડજો. એનું હેત ભગવાનમાં કેવું હોય, કેવું હોય? લક્ષ્મણજીનું હેત રામચંદ્રમાં કેવું હશે? એને કાંઈ 14 વર્ષ વનવાસ લેવાનો નહોતો, પણ રામચંદ્રની ભેગા પોતાની પત્નીને છોડીને રામ અને સીતાની સેવામાં 14 વર્ષ જેને ગાળ્યા, ઊંઘ્યા નથી રાત્રે, બધા જ સુખ દુઃખને સહન કર્યા, એને ભગવાનમાં હેત કહેવાય. ભગવાનમાં હેત એને કહેવાય. પણ આ તો બધી કથાઓ છે, પણ હું તો એની અંદરથી એવું વિચાર્યા કરું મારા નેચર પ્રમાણે. આનો અર્થ અન્યથા કોઈ ન કરે ક્યારેય પણ, કે આનો અર્થ હું એવું કહેવા માગું છું કે દેવતાઓએ આ ખોટું કર્યું, એને જે કર્યું ભગવાનની ઈચ્છાથી કર્યું, જે કર્યું હશે એ બધા મહાન છે, એને એવી પ્રાપ્તિ થઈ છે. પણ વાત એમ છે કે ભગવાનનો ભક્ત જો અહીં હોત, અત્યારે અર્જુન હોત તો શું કરત? અર્જુન હોત તો શું કરત? ભગુજી હોત તો શું કરત? ભગુજી હોત તો શું કરત? મરી જાત, ભગવાનને છોડીને ન જાત. ભગવાનને આગળ ના ધરત, પોતાની જાતને આગળ ધરત. ભગવાનનો ભક્ત જ્યારે મરવાનો વારો આવે, જ્યારે છાતી ધરવાની વાત આવે, ત્યારે પોતાના સ્વામીને પાછળ રાખે. સેવક એ છે પોતે વિંધાઈ જાય, એ સેવક છે સાચો. પણ ભગવાનને મૂકીને આ બધા તો ભાગ્યા. વજ્રના ગદાના પ્રહારો થયા ને એટલે ભાગ્યા. વીજળીના જેવા અનેક કડાકા, પહાડો સાગર ભૂમિ પણ કંપી ગયા, બધાએ ભાગ્યા. શ્યામ સુંદર ભગવાને સુદર્શન ચક્ર ઉઠાવ્યું, દારૂણ સંગ્રામ કર્યો. આવું યુદ્ધ કરતા ત્યાં 1000 વર્ષ વીતી ગયા. દેવતાઓના 1000 વર્ષ, આપણા નહીં, આપણા તો 1000 વર્ષ 3 વર્ષમાં પૂરા થઈ જાય, પણ દેવતાઓના 1000 વર્ષ જતા રહ્યા.
સોરી આપણા હજાર વર્ષ એ હજાર વર્ષ થાય, પણ દેવતાઓને એક હજાર વર્ષ, એ દેવતાઓને એક હજાર વર્ષ એટલે આપણા તો કરોડો યુગો જતા રહે. એટલા એટલા એના વર્ષ જતા રહ્યા ત્યારે કરોડો ઉપાય કર્યા છતાં તે અસુરનો વધ થયો નહીં, અસુરનો વધ ના થયો. કેટલો ભયાનક હશે. જોકે એને મારવામાં ભગવાનને તો કંઈ વાર ના લાગે, પણ બ્રહ્માના વરદાનનું માન રાખવાનું હતું, ભગવાનના વરદાનનું માન રાખવાનું હતું. એટલે અનંત કળાના સ્વામી અંતર્યામી ભગવાન મનમાં વિચારવા લાગ્યા, બ્રહ્માએ આપેલો વર રહે અને તે અસુર મરે તે રીતે તેનો વધ કેમ થાય. ભગવાને વિચાર્યું કે હજાર વર્ષ સુધી મને હંફાવ્યો, હવે આને મારો, મારી માટે તો એક સુદર્શન ચક્ર છોડું એટલે પૂરું થઈ જાય. પણ ભગવાને વિચાર્યું બ્રહ્માજી મારા ભક્ત છે, એમનું આપેલું વરદાન છે, ખોટું પણ ન થવું જોઈએ, અને આ બરાબર અહંકારી બનેલો છે એટલે આને મારવો પણ જરૂરી છે, તો હવે કંઈક ઉપાય વિચારું કે જેનાથી આનું વરદાન સાચું રહે બ્રહ્માજીનું, ના મરે. ઉપાય વિચારવા માટે ભગવાન કે 24 કલાક આપો, 24 કલાક વિચારું. સુદર્શન ચક્ર તો ઉઠાવ્યું છે પણ પાછું મૂકી દેવું છે કે ના, સુદર્શન ચક્ર ઉઠાવ્યું છે પણ ભગવાનને થયું કે આને અત્યારે કંઈ કરવું નથી, વિચાર આવ્યો છે ભગવાનને, એટલે આમાં હવે છૂટવાની તૈયારી હતી પણ ભગવાને ઊભું રાખી દીધું છે. 24 કલાક વિચારશે ઉપાય અને પછી મૂળદાનવનો સંહાર કરશે, પછી 24 એકાદશીઓની કથા શરૂ થશે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિવિરચિત શ્રી હરિચરિતનો સાગરના એકાદશ પૂર્વમાં શ્રીહરિ એકાદશીની ઉત્પત્તિ વગેરેની વાત કહેવા લાગ્યા, એ નામે 24મો તરંગ સમાપ્ત થયો. શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે. માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામી નારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજ.